અરે વીરા પ્રધાન, હે મહારાજ, આજ ડગલે ને પગલે આજ પોકરણ ગઢની રયત મને વાંજિયાના મેણા મારે છે. હવે આ મેણા મારાથી સહન થતા નથી. વનમાં જઈ કાશી વિશ્વનાથ મહાદેવનું તપ કરી અને પુત્રનું વરદાન મેળવીને તરત પાછો આવીશ. એટલા માટે રાજમાંથી તમારી રાજમાતાને બોલાવો. જય આજ્ઞા મહારાજ. એ આજ પરધાન બોલાવે રાજમાતા આવજો.
સ્વામિનાથ. આજે આપણે આંગણે માં જગદંબા ને ચાખી પાડે એવી લાસા લક્ષ્મી અને સગુણા આવી ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં વાંચ્યા કેવી રીતે કહેવાય મારા નાથ, વાંચ્યા કેવી રીતે કહેવાય સ્વામી? તો સાંભળો સતી, એ જ વાત મેં આ પોકળા ગઢના લોકોને સમજાવી હતી કે લાસા ને લક્ષ્મી ને સગુણા આ જગદંબાના રૂપને બોલાવી આવી ત્રણ દીકરીઓ આજ મારે આગળ. ત્યારે સતી રાયકા હોય જવાબ શું દીધો કે સાંભળો સતી. હા સ્વામી. કે હે યજમલ રાજા, તમે તો અમારા માવતર ઠેકાણે કહેવાઓ અને જો કાંઈ પણ ભૂલ થાય તો અમને માફ કરજો, પણ અમે એક નથી કહેતા આ સર્વે પોકરણ ગઢના લોકો અને રહ્યા બધાય તમને મેણા મારે છે, પણ તમારી મોઢે કોઈ કહી શકતું નથી કે દીકરી તો પંખી નો માળો કહેવાય, આજ પરણાવો ને કાલ પાખ આવે ને ઉડી જાય, બાડો કે બબડો કે લંગડો એક જો તમારે પુત્ર હોત તો તમે ગયા પછી આ પોકરણ ગઢનું રાજ સલાવત ડકર થઈ સતી, આ પોકરણ ગઢના રાજ ને મણ મણ જેવા તાળા દેવાય. સતી કેટલા બાટી આપણે વાજ્યા કહેવાય, હવે વાજ્યા મેળે ભરાતી સહન થતા નથી, માટે મને વનમાં જવાની રજા આપો, કાશી વિશ્વનાથ મહાદેવ નું તપ કરી અને પુત્ર નું વરદાન મેળવીને તરત હું પાછો આવી શકું. હા સ્વામીનાથ, આ છે તમારું કેવું પણ સત્ય છે મારા નાથ. હા સતી. અને આ રયત નું કેવું પણ સત્ય છે સ્વામી. આ છે દડવા વાળી રાંદલે આપણને ત્રણ ત્રણ દીકરો તો દીધી મારા નાથ. હા સતી. પરંતુ પગલીના પાનાની ખોટ રાખી દીધી મારા નાથ. ગયા જન્મમાં આવા તો આપણે શું પાપ કર્યા છે મારા નાથ? હા સતી. કે આજે આપણે આ જન્મમાં વાંચ્યા એવા મેળા સહન કરવા પડે છે સ્વામી, મેળા સહન કરવા પડે છે મારા નાથ. તમારે જો શિવજીનું તપ કરવા જવું હોય તો મારે કઈ ના નથી મારા નાથ, પરંતુ પેલા આપણા આંગણિયામાં રમતી પાપા પગલી ફરતી આપણી દીકરી સગુણા આજે 16 વર્ષના ઉંમર લાયક થઈ ગયા છે સ્વામી. દીકરી સગુણાના અર્કેથી લગ્ન કરી પછી તમે ખુશીથી વંચિત આવજો મારા નાથ, ખુશીથી વન જજો સ્વામી. હરે સતી, આ તમારી વાત મને સત્ય સડાય. આપણી દીકરી સગુણાના હાથ પીળા કરી અને પછી હું વનમાં જાય. હરે વીરા પ્રધાન. જે મારા આપણા રાજમાંથી ગોરને બોલાવો. એ આજ પ્રધાન બોલાવે પંડિત આવજો. અત્યારે રાજ ની અંદર બોલાવાનું કારણ? અત્યારે પંડિતજી બોલાવાનું કારણ એટલું, આપણી દીકરી સગુણા ઉંમર લાગ થશે તો તમારે તેમનું શ્રીફળ લઈને જવાનું છે. જેવી તમારી આજ્ઞા. પણ જોજો પંડિતજી, મારી તમને એક શરત છે. કઈ શરત? દેશ જાજો પરદેશ જાજો એક પિંગલગઢ જાતા નહી. કારણ? કારણ કે પિંગલગઢ ના પઢિયારો સાથે આપણે 20-20 વર્ષા વેર આલે છે. અરે મહારાજ, સગુણા જેમ તમારી દીકરી છે એમ અમારે દીકરી સમાન ગણાય, બને એટલું ઠેકાણું નબળું ન ગોતું, પણ તમે શરત કરી એટલે જાતા જાતા મારે પણ એક શરત કરવી પડે. ઓહો પંડિતજી, તમારી કઈ શરત છે?
જ્યાં આપણા રાજ્યને લાયક રાજ્ય હશે, સગુણા બેનને લાયક મૂર્તિઓ હશે, ત્યાં શ્રીફળ જીલાવીશ. એ વાત મારી તમારે પછી માન્ય રાખવી પડશે. ભલે પંડિતજી, જેવી તમારી મરજી. હે આજે હરખેયું મંગે પંડિત સાલિયા રે, હે આજે હરખેયું મંગે પંડિત સાલિયા રે, એ હયા દેશ ને પરદેશ, હયા દેશ ને પરદેશ, આજે હરખેયું મંગે પંડિત સાલિયા રે.